વરસાદ આવે અને રોડ ધોવાઈ જવાની અને રોડમાં ખાડા પડવાની બાબત વર્ષોથી ચાલતી આવે છે ત્યારે આ સંજોગોમાં મહેસાણા શહેરને જોડતા મુખ્ય માર્ગ અને ઓવરબ્રિજ સ્થિત રોડ ખાડામાં નહીં પણ ખાડામાં રોડ હોય એવું જોવા મળી રહ્યું છે કરોડ રૂપિયાના ખર્ચે બનાવેલ રોડ અને ઓવરબ્રિજથી મહેસાણામાં તેની આસપાસમાં જોવા મળી રહ્યું છે આમ ખાડામાં રોડની સ્થિતિના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે મહેસાણામાં હાલ બહુચરાજી તરફનો માર્ગ કડીથી નંદાસણ તરફ જતો માર્ગ બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયો છે મહેસાણા અને તેની આસપાસ આવેલા લગભગ તમામ માર્ગો ઉપર ચોમાસામાં વરસાદના કારણે માર્ગો અને બ્રિજમાં ખાડા પડી જાય છે વર્ષોની આ સમસ્યામાં આ વર્ષે ક્યાંક વરસાદ જવાબદાર હોય એના કરતાં નિર્માણાધીન વહીવટીતંત્ર જવાબદાર વધુ હોય એવું લાગી રહ્યું છે મહેસાણાથી બહુચરાજી જતો મુખ્ય હાઈવેની સ્થિતિ અત્યંત ખરાબ છે વાહન ચાલકોને વાહન ચલાવવું મુશ્કેલ બની રહ્યું છે બહુચરાજીનો આ હાઈવે જાણે ખાડામાં બન્યો હોય એવું લાગી રહ્યું છે મહેસાણાથી બહુચરાજી હાઈવે લગભગ 37 કિલોમીટર લાંબો છે પરંતુ 30 કિલોમીટર વિસ્તારમાં રોડ ખાડામાં હોય એવું લાગી રહ્યું છે મહેસાણાથી બહુચરાજી તરફ વાયા બલોલ થઈને જતો રોડ અત્યારે હાલ ખૂબ જ ઉબરખાબળ બની ગયો છે લગભગ 35 કિલોમીટરના અંતરમાં 1000થી પણ વધારે મસ મોટા ખાડા પડ્યા છે માન્ય નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલના મત વિસ્તારમાંથી પસાર થતો આ રોડ અને મા બહુચરના ધામને મળતો આ રસ્તો લગભગ છેલ્લા 3 વર્ષથી એકદમ ખખડધજ હાલતમાં છે જેના કારણે આજુબાજુના 150થી વધારે ગામના લોકો પરેશાની ભોગવી રહ્યા છે મારુતિ અને હોન્ડા જેવા મોટા પ્લાન્ટ જેના મોટા મોટા કન્ટેનરો આ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા છે ત્યારે તેમને પણ ખૂબ મોટી પરેશાની ભોગવવી પડે છે મા બહુચરના ધામમાં સમગ્ર ગુજરાતમાંથી આવતા હજારો શ્રદ્ધાળુઓ જ્યારે આ રોડ ઉપરથી પસાર થાય છે ત્યારે ચોક્કસ માન્ય નાયબ મુખ્યમંત્રીને યાદ કરે છે અને કહે છે કે નાયબ મુખ્યમંત્રી આપણા જ મત વિસ્તારમાં ખૂબ જ રોડની ભયંકર પરિસ્થિતિ છે ત્યારે મારે માન્ય નીતિનભાઈને વિનંતી કરવી છે કે મહેસાણા અને બહુચરાજીને આ જોડતો આ રસ્તો જો તાત્કાલિક ધોરણે નવો બનાવવામાં નહીં આવે અથવા તો એનું સમારકામ કરવામાં નહીં આવે તો આજુબાજુના 150થી વધારે ગામના લોકો ટૂંક સમયની અંદર આંદોલન તરફ જવા જઈ રહ્યા છે ત્યારે ચોક્કસપણે આ રોડ ઉપર રાત્રિના સમયે જે પણ લોકો વાહનો લઈને પસાર થાય છે એમને ખૂબ મોટી સમસ્યા ભોગવવી પડે છે અને ક્યાંક ને ક્યાંક પોતાના વાહનો દ્વારા એક્સિડન્ટ પણ થઈ રહ્યા છે ત્યાં ખાડા હોય છે આ જ સ્થિતિ મહેસાણા બાયપાસ હાઈવે ઉપર જોવા મળી રહી છે અને તેની ઉપર આવેલા ઓવરબ્રિજની સ્થિતિ તો અત્યંત ખરાબ જોવા મળી રહી છે બ્રિજમાંથી ખીલાસરી સ્પષ્ટ દેખાઈ રહી છે જેના કારણે વાહનોને ભારે નુકસાન થવાની પણ ભીતિ છે અને તંત્ર આંખે પાટા બાંધી બેસી રહ્યું છે રોડમાં ખાડા તો બહુ જ જોવા મળે છે પરંતુ મહેસાણાની આસપાસ વિસ્તારમાં આવેલા રોડ તો જાણે ખાડામાં જ બન્યો હોય એવી સ્થિતિ જોવા મળી રહી છે તો વળી તમામ ઓવરબ્રિજોમાં આરસીસી સ્લેબમાંથી લોખંડના સરિયા બહાર નીકળી આવતા ઓવરબ્રિજ વાહન ચાલકો માટે ભયજનક બની ગયું છે મુખ્ય માર્ગો અને ઓવરબ્રિજની કથરેલી હાલત માટે ક્યાંક વરસાદ વિલન હોવાનું માની શકાય પણ વધુ પડતી કથરેલી સ્થિતિ માટે નિર્માણ કરનાર માર્ગ એન્ડ મકાન વિભાગ વધુ જવાબદાર હોય એવું લાગી રહ્યું છે જો કે માર્ગ એન્ડ મકાન વિભાગના જવાબદાર અધિકારીઓ કંઈ પણ જવાબ આપવા તૈયાર નથી ત્યારે આ સંજોગોમાં વાહન ચાલકોએ જીવ જોખમમાં મૂકી વાહન ચલાવવાની ફરજ પડી છે મહેસાણાથી બહુચરાજી તરફ જતા માર્ગમાં 32 કિલોમીટરના અંતરમાં 700થી વધુ ખાડા પડ્યા છે અને 32 કિલોમીટરનું અંતર કાપવા 60 મિનિટનો સમય લાગી રહ્યો છે જો કે જવાબદાર તંત્ર ભારે વાહનો ઉપર દોષનો ટોપલો ઢોળી જવાબદારીમાંથી છટકી જાય છે ત્યારે માત્ર 2 જ વર્ષ પહેલાં નવા બનેલા આ રોડની આ હાલત માટે આખરે કોણ જવાબદાર તે એક મોટો સવાલ છે અતુલ પટેલ ZSTV મહેસાણા